राम हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा। धन्यवाद माता जी। हरे हरे कृष्ण। कृष्णा। थैंक यू वेरी मच। આપ સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચાઓમાં આજે આપણે ભાગવતમના ક્લાસ પછી દીપદાન કરશું અને દામોદર અષ્ટકમ ગાશું. રાઈટ. સો જેને પણ તૈયાર ના હોય તે દીપક અને દામોદર ભગવાનનો ફોટો ક્યાંય ના હોય તો ક્યાં મોબાઈલમાં અને અમરીશ પ્રભુએ પોસ્ટ કર્યો છે ગ્રુપમાં. સો એની વ્યવસ્થા કરી લ્યો. એન્ડ ધેન આપણે યાત્રા વિશેની ચર્ચા કરવાની છે. ધેર વિલ બી અ સ્પેશિયલ સેશન ઓન યાત્રા. અને યાત્રામાં આપણે સ્પેસિફિક આપણી આ યાત્રાના રિલેટેડ ઇન્સ્ટ્રક્શન્સ જે છે એ મેં પાર્થ પ્રભુને રિક્વેસ્ટ કરી છે. હી વિલ ગીવ. અને ધેર વિલ બી જનરલ ઇન્સ્ટ્રક્શન્સ એન્ડ પ્રભુપાદા કોટ્સ ઓન માયાપુર ધામ that I will take. So it will be very useful class for all. Even if somebody is not coming to યાત્રા એના માટે પણ કામ લાગે એવું આપણે ચર્ચા કરીશું. ઓકે. સો બધાને વિનંતી છે, ડુ જોઈન. Okay, so let us start with પ્રાર્થના મંગલાચરણ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं
साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। भक्तवृंद। हरे कृष्णा हरे हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम, दंडवत ओम प्रणाम नमो प्रभु। भगवते वासुदेवाय। ओम नमो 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 भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य तो अन्वयादितरतः चार्थेषु स्वराट्। तेने ब्रह्म हृदयादिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्म हृदयादिकवये मुह्यन्ति सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्।
वेद्यमवास्तवमस्तव सुशिवतम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णः श्रवणकीर्तनः हृदीयन्तस्थो ह्यभद्राणि विधुनोति सुहृत्सताम् विधीयन्तस्तूयभद्राणि विधुनोति नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया प्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતમની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ જ્ઞાન જે છે તે સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જાય છે. હરિ બોલ. સો યસ અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, નિર્મલા બારોટ માતાજી, નૈના નડિયાદરા માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, પૂનમ મંડલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, હિના મેવાડા માતાજી, હીર પટેલ માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, ડોક્ટર વંદિતા સલાટ માતાજી, કોમલ નિમાવત માતાજી, રમેશ પટેલ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, નૈના માતાજી,
विनीता पटेल माताजी, जयेश डोडिया प्रभुजी, जय किशोरी देवी दासी माताजी, अनिताबेन गोयल माताजी, बापू भूपत मोरवडिया प्रभुजी, दर्शना राजगोर माताजी, डॉक्टर कृपाली लाडवा माताजी, नेहल पंचाल माताजी, कमल प्रभुजी, शरद व्यास प्रभुजी, रतिलाल ठक्कर प्रभुजी, बिन्नी पासवाला माताजी, राजेंद्र पाधरिया प्रभुजी, मोना अंधारिया माताजी, प्रेम प्रकाश हरिदास प्रभुजी, अल्पा विक्रम गौर माताजी, सौभक्ति श्रिया देवीदासी माताजी, दर्शना भट्ट माताजी, हेमांगी हरिप्रदा देवीदासी माताजी, कीर्तिमान सचिपुत्र दास प्रभुजी, चिराग पाठक प्रभुजी, गुरुनाथ फड़के प्रभुजी, सुलोचना शुक्ला माताजी, लीना दवे माताजी, भावना माताजी, स्वाति करकर माताजी, नैनेश प्रभुजी, विपिन विलास कृष्णदास प्रभुजी, सुरेश भाई प्रभुजी, जयश्री पटेल माताजी, मौली जादव माताजी, वीरेन नाकराणी प्रभुजी, जनार्दन शास्त्री प्रभुजी, शोभा वोरा माताजी, भाविन पटेल प्रभुजी, संजय मांगरोड़िया प्रभुजी, मुकेश प्रभुजी, गीता सथवारा माताजी, अतुला माताजी, प्रकाश प्रभुजी, हिना पटेल माताजी, चंदुभाई पटेल माता प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, जिग्नेश दरबार प्रभुजी, अमला रूपिणी राधा देवी दासी माताजी, टोटल 63 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે. કારણ કે સેલ ચાલુ થઈ ગયો છે. શું સેલ છે? તો કે કાર્તિક માસ ચાલુ થઈ ગયો છે, મહાસેલ છે. સો આજે આપણે કાર્તિક માસ, ગઈકાલે કાર્તિક માસ નિમિત્તેનું જે કંઈ પણ મહાત્મ્ય હોય તેનું આપણે થોડોક અંશ જે છે ચર્ચા કરી હતી. બધાને વિનંતી છે કે કાંઈકનું કાંઈક એટલીસ્ટ દીપદાન તો ખાસ, બીજું કાંઈ ના કરી શકીએ તો દીપદાન તો કરી જ શકીએ, રાઈટ? તો પ્લીઝ ડુ ધેટ. અને દીપદાન કરવાથી આપણે ભગવાનની વધારે નજીક આવી શકીએ છીએ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ સમયનો લાભ લઈએ. સો આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ ટુ પ્લીઝ ડુ દીપદાન. એટલે આપણે આજના કાર્યક્રમમાં રાખેલું છે કે નંબર 1 is our discussion, Bhagavatam. Then we have a discussion on, then we have Deepdan and Damodarashtakam. Then Yatra related discussion, right? એ રીતે 3 રાખેલું છે. અને ચોથું we have not announced, but if volunteers are available, જેમના બી ફોર્મ આવી ગયા છે એમનું ફોર્મ ચેકિંગનું ડિસ્કશન, જેમને એસ્પાયર શેલ્ટર ઇનિશિએશન્સના ફોર્મ ભરેલા છે, જેમના ફોર્મ આવી ગયા છે તેટલા જ લોકો માટે એક્સક્લુઝિવ ડિસ્કશન. ગઈકાલે સેન્ટરમાંથી પણ સરસ લાંબી મિટિંગ હતી, સરસ ગાઈડન્સ આપવામાં આવ્યું હતું. તો વી શુડ ડુ ધેટ મીટિંગ. ઓકે, ચાલો. વી વિલ સ્ટાર્ટ with શ્લોકા નંબર 2. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 16મો અધ્યાય, શ્લોક નંબર 2. હરિ બોલ. મોના અંધારિયા માતાજી, ટુડે I have completed 16 rounds in Japa session. હરિ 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 બોલ. Nice. Chapter 16. માતાજીને કે ફોર્મ ભરી દો માતાજી તમે. You should fill up the form. If you are chanting regularly 16 rounds, then fill the form of shelter first. स उत्तरस्य तनयाम् उपयेम ऐरावतीम् उत्तरस्य तनयाम् उपमेम ऐरावतीम् जन्मे जयादिशं चतुरस् तस्याम उत्पादयत्
सुतान् जन्मे जन्मे तस्यामुत्पादयत् सुतान्। જો આપણે લાઉડલી ગાતા હોઈએ અથવા લીડ કરતા હોઈએ ને તો પહેલા આંખ આપણી ફેરવી લેવાની કે આપણે કયા શબ્દો સાથે બોલવાના છીએ, કયા અલગ બોલવાના છીએ. then it becomes more easy. સ ઉત્તરસ્ય તનયામ ઉપયેમ ઈરાવતીમ उत्तरस्य तनयाम् उपमेयावतीम् જન્મે જયાદિશમ દિંસ ચતુરસ તસ્યામ ઉત્પાદયત સુતાન जन्मे जयादिशं चतुरस् तस्यामुत्पादयत् सुतान्। જો થોડું કરેક્શન છે. જન્મે જયા દિંસ છે, દિંસ, રાઈટ, દિશમ નથી. અને અધરવાઇઝ ઓલરાઈટ છે. વન મોર ટાઈમ. સ ઉત્તરસ્ય તનયામ ઉપયેમ ઈરાવતીમ उत्तरस्य तनयाम् उपमेयावतीम् जन्मे जयादिंस चतुरस तस्याम उत्पादयत् सुतान् जन्मे जयादिशं चतुरस् उत्पादयत् सुतान्। ઓકે, તો શબ્દોમાં આગ્રહ કાંઈ નથી, ખાલી બોલવામાં સાથે કયું લેવું એ ખાસ ધ્યાન રાખવાનું છે. જન્મે જયાદિંસ ચતુરસ એ રીતે તસ્યામ ઉત્પાદયત સુતાન. ઓકે, પ્રભુજી. स उत्तरस्य तनयाम् उपयेम ईरावतीम् उत्तरस्य तनयाम् उपयेम ईरावतीम् जन्मे जयादिंस चतुरस् तस्याम् उत्पादयत् सुतान् जन्मे जयादिं चतुरस् तस्याम उत्पादयत् सुतान्। स उत्तरस्य तनयाम् उपयेम ईरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम ईरावतीम् जन्मे जयादिशं चतुरस् तस्याम उत्पादयत् सुतान्। जन्मे जयादिश्चतुरस् तस्याम उत्पादयत् सुतान्। उत्तरस्य तनयाम् उपयेम ईरावतीम् स उत्तरस्य तनयाम् उपमेय ईरावतीम् जन्मे जयादिंस चतुरस् तस्याम् उत्पादयत् सुतान् जन्मे जयादिशं चतुरस् तस्याम उत्पादयत् सुतान्।
स उत्तरस्य तनयामुपयेम इरावतीम् स उत्तरस्य तनया उपयेम इरावतीम् जन्मे जयादिंस चतुरस् तस्याम उत्पाद्यत् सुतान् जन्मे जयादिंस चतुर तस्याम उत्पादयत् सुतान् त उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिश्य चतुरस् तस्यामुत्पादयत् सुतान् जन्मे जयादिशं चतुर स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिंस चतुर तस्यामुत्पाद्यत् सुतान् जन्मे उत्तरस्य तनया उपयेम इरावतीम् जन्मे जयादिंस चतुर तस्याम उत्पादयत् सुतान् जन्मे उत्पादयत् सुतान् उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिश्यं चतुर जन्मे जयादिंस चतुरः तस्याम् उत्पादयत् सुतान् हमें पूछी जो क्या बोलते स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिंस चतुरस् तस्याम् उत्पादयत् सुतान् जन्मे जयादिं चतुर तस्यामुत्पादयत् सुतान् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिश चतुरः
तस्याम् उत्पदायत सुतान् जन्मे जयादिन् चतुरस् तस्यामुत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेमिरावतीम् उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिश चतुरस् तस्यामुत्पादयत् सुतान् जन्मे जयादिन् चतुरस् तस्यामुत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिंश चतुरस् तस्याम उत्पादयत् सुतान् जन्मे जयादिन् चतुरस् तस्यामुत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिंस चतुरस् तस्याम उत्पादयत् सुतान् जन्मे जयादिन् चतुरस् तस्यामुत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जनमे जयादिंश चतुरस् तस्याम उत्पादयत् सुतान् जन्मे जयादिंश्चतुरस् तस्यामुत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिंश्चतुरस् तस्यामुत्पादयत् सुतान् जन्मे जयादिंस चतुरस् तस्याम उत्पादयत् सुतान् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेम इरावतीम् जन्मे जयादिशं चतुरस् तस्याम् उत्पादयत् सुतान्
જન્મે जन्मेजयादिंश चतुरस् तस्यामुत्पादयतुतान् स उत्तरस्य तन्याम् उपमेय इरावतीम् સ उत्तरस्य तनयाम् उपयेमायिरावतीम् जन्मजयादिश चतुरस् तस्याम् उत्पद्यत सुतान् जन्मेजयादिंश चतुरस् तस्यामुत्पादयतुतान् उत्तरस्य तनयाम् उपयेम् इरावतीम् स उत्तरस्य तनयाम् उपयेमायिरावतीम् जन्मेजयादिंश चतुरस् तस्याम् उत्पादयतुतान् जन्मेजयादिंश चतुरस् तस्यामुत्पादयतुतान् શબ્દાર્થ લેશું આપણે. સહ તે ઉત્તરસ્ય રાજા ઉત્તરની उत्तरस्य राजा उत्तरनी તનયામ પુત્રીને तनयाम पुत्रीने ઉપયેમે પરણ્યા उपयेमे परण्या ઈરાવતીમ ઈરાવતીને ઈરાવતીને જન્મેજય આદિન જન્મેજય મહારાજ વગેરે જન્મેજય આદિ જન્મેજય મહારાજ વગેરે ચતુરઃ ચાર ચતુર તસ્યામ તેને તસ્યામ તેને ઉત્પાદયત થયા થયા સુતાન પુત્રો. સુતાના ઉત્તરો Translation by His Divine Grace, Abhay Charanarvind, A. Sri Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupadની જય. મહારાજ પરીક્ષિત ઉત્તર રાજાની પુત્રી ઈરાવતીને પરણ્યા અને તેને મહારાજ જન્મેજય વગેરે 4 પુત્રો થયા હતા. કેટલું સીધું ને સિમ્પલ લાગે કે પરીક્ષિત મહારાજ જે છે ઉત્તર રાજાની પુત્રી ઈરાવતીને પરણ્યા અને એમને મહારાજ જન્મેજય વગેરે 4 પુત્રો થયા. સિમ્પલ છે ને, પ્રભુપાદનો ભાવાર્થ જુઓ. કેટલો મોટો ભાવાર્થ આપ્યો છે. મહાભાગવત છે ને. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ બી ધેટ વી હિયર. યસ લીના માતાજી, તમે ભાવાર્થ લેશો. જી પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. અને સ્વભક્તિ શ્રી આ માતાજી, તમે આજે દામોદર અષ્ટકમ ગવડાવજો. હરિ બોલ. ઓકે, યસ માતાજી, ગો અહેડ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા. શ્રીલ પ્રભુપાદની જય. મહારાજ ઉત્તર વિરાટના પુત્ર અને મહારાજ પરીક્ષિતના મામા થતા હતા. ઈરાવતી મહારાજ ઉત્તરની પુત્રી હોવાથી મહારાજ પરીક્ષિતની પિતરાય બહેન હતી. પણ પિતરાય મામા માસીના ભાઈ બહેન જો એક જ ગોત્રના ન હોય તો તેમને લગ્ન કરવાની છૂટ હતી. લગ્નની વૈદિક પદ્ધતિમાં ગોત્રનું મહત્વ ભારે હતું. અર્જુન પણ સુભદ્રાને તે પોતાના મામાની દીકરી બહેન હતી તો પણ પરણ્યો હતો. જન્મેજય રાજર્ષિ રાજાઓમાંના એક અને મહારાજ પરીક્ષિતના વિખ્યાત પુત્ર હતા.
તેમની માતાનું નામ ઈરાવતી હતું અથવા કેટલાકના મતે માદ્રવતી હતું. મહારાજ જન્મે જઈને જ્ઞાતાનિક અને શંકુકર્ણ નામના 2 પુત્ર હતા. કુરુક્ષેત્રના તીર્થક્ષેત્રમાં તેમણે કેટલાક યજ્ઞ કર્યા હતા અને તેમણે શ્રુતસેન, ઉગ્રસેન, ભીમસેન બીજો નામના 3 નાના ભાઈ હતા. તેણે તક્ષશિલા અજંતા ઉપર ચડાઈ કરી હતી અને પોતાના મહાન પિતા મહારાજ પરીક્ષિતને મળેલા ખોટા શાપનો બદલો લેવાનું નક્કી કર્યું હતું. તેણે પોતાના પિતાને દંશ દેનાર તક્ષક સહિત બધા સર્પોનો નાશ કરવા માટે સર્પયજ્ઞ નામનો એક મોટો યજ્ઞ કર્યો હતો. અનેક શક્તિશાળી દેવતાઓ અને ઋષિઓની વિનવણીથી સર્પ જાતિનો નાશ કરવાનો પોતાનો નિર્ણય તેમણે બદલવો પડ્યો હતો. યજ્ઞ બંધ રાખવા છતાં તેણે યજ્ઞમાં સંબંધ કરતા સૌને યોગ્ય પુરસ્કાર આપીને સંતુષ્ટ કર્યા હતા. આ મહોત્સવમાં મહામુનિ વેદવ્યાસ પોતે પણ હાજર હતા અને કુરુક્ષેત્રના યુદ્ધની કથા તેમણે પોતે રાજાને સંભળાવી હતી. ત્યારબાદ વ્યાસદેવની આજ્ઞાથી તેમના શિષ્ય વેશંપાયને રાજાને મહાભારતની કથા સંભળાવી હતી. પોતાના મહાન પિતાના અકાળ અવસાનથી તેમને ઘણો આઘાત લાગ્યો હતો. તેમના ફરીથી દર્શન કરવા તે ખૂબ આતુર હતા અને પોતાની એ ઈચ્છા તેમણે મહર્ષિ વ્યાસદેવ સમક્ષ વ્યક્ત કરી હતી. વ્યાસદેવે તેમની ઈચ્છા પૂર્ણ કરી હતી. તેમના પિતા તેમની સમક્ષ હાજર થયા હતા અને તેમણે ભારે ધામધૂમથી પોતાના પિતા અને વ્યાસદેવની બંનેની પૂજા કરી હતી. તેમણે ખૂબ સંતુષ્ટ થઈને યજ્ઞમાં હાજર સૌ બ્રાહ્મણોને ખૂબ ઉદારતાપૂર્વક દાન આપ્યું હતું. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिधि नाम्ने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौरकथा धामदाय नगरग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिधि नाम्ने. नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. श्रीला प्रभुपाद की जय. साव 2 લીટીના અનુવાદમાં પ્રભુપાદે 2 ફકરા ભરીને ભાવાર્થ આપ્યો છે. સો પ્રભુપાદની એ ઉદારતા કહી શકાય કે આપણને ખુલ્લે હાથે અમને બધું જ નોલેજ અને ખાસ કરીને ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ, દિવ્ય જ્ઞાન આપી દીધું આપણને, હે ને. આ બધા ભગવાનના ભક્તો, મહાન ભક્તો, મહાભાગવત, પરીક્ષિત મહારાજ પણ મહાભાગવત, એમના પુત્ર જન્મેજય પણ મહાભાગવત, એમના વિશે આપણને જે કંઈ પણ જાણવા મળે આપણું ઉત્કર્ષ કરનારું હોય, આપણી કૃષ્ણ ભગવાન પ્રત્યેની ભક્તિ જે છે તે વધારનારું હોય. એટલા માટે પ્રભુપાદ જે છે એમને બધા જ ગ્રંથો વાંચેલા છે. આપણા તો જીવનકાળમાં શક્ય નથી. મહાભારતથી લઈને બધા જ આચાર્યોની કોમેન્ટ્રીને બધું વાંચેલું છે. એટલે આપણને જે જરૂરી છે બધું જ અહીંયા આપી દે છે. આપણે અલગથી મહાભારત વાંચવા જવાની જ જરૂર નથી પડતી. બહુ સરસ. સો વિરાટ રાજા જે યુદ્ધમાં હતા, તમને બધાને ખ્યાલ છે, આપણા ભગવદ્ ગીતામાં પણ આવે છે વિરાટ નામ, રાઈટ. તો વિરાટ રાજાના પુત્ર જે છે ઉત્તર હતા અને ઓબ્વિયસલી પરીક્ષિતના મામા હતા, રાઈટ. અને કારણ કે પરીક્ષિત મહારાજ જે છે એ ઉત્તરાના પુત્ર હતા, રાઈટ. પરીક્ષિત મહારાજના પિતા કોણ હતા? અભિમન્યુ. અર્જુન. હા, અર્જુનના પુત્ર અભિમન્યુ, અભિમન્યુના પુત્ર પરીક્ષિત મહારાજ. અને એટલા માટે તમે જુઓ કે એમની માતાનું નામ ઉત્તરા હતું અને એમના મામાનું નામ ઉત્તર છે, રાઈટ. ઉત્તરા અને ઉત્તર ભાઈ બહેનનું નામ છે અને એટલા માટે એમના મામા થાય. પરંતુ તે સમયે જે પ્રથા હતી એ પ્રભુપાદ આપણને સમજાવે છે કે લગ્ન થઈ શકે પણ ગોત્ર એક ના હોવા જોઈએ. એટલે એ લોકો અત્યારે પણ થોડા ઘણા લોકોને આ ખબર છે કે ગોત્ર શું વસ્તુ છે. એકચ્યુઅલી બહુ સાયન્ટિફિક છે. સાયન્ટિફિક એટલા માટે છે કે સેમ ગોત્રના વ્યક્તિઓ જો પરણે તો જે બાળક આવે એ બાળકમાં જે પ્રચ્છન્ન જનીન હોય કે જેમાં ખામીવાળા જનીન હોય, જીન્સ જેને કહેવાય, એ પ્રભાવી બની જાય છે. પ્રચ્છન્ન એટલે એવું કેમ નેગેટિવ પોઝિટિવ એના જેવું.
તો એ પ્રભાવી બની જાય એટલે બાળકમાં ઘણી બધી ખામીઓ રહેવાના ચાન્સીસ છે. એટલે ટેકનોલોજીકલી સાયન્ટિફિકલી આ લોકો એમ કે પહેલા તો સાયન્સ તમારું ડેવલપ નતું, બધું જ ડેવલપ સાયન્સ, રાઈટ. સેમ ગોત્ર હોય તો લગ્ન નહીં કરવાના. હજી પણ ઘણા બધા જગ્યાએ ગોત્ર જોવાય, રાઈટ. ગોત્ર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સેમ ગોત્ર હોય તો ના થઈ શકે. નાડી. હરે કૃષ્ણ. શું કહો છો? એક જ બ્લડ ગ્રુપ કહેવાય, બ્લડ રિલેશન કહેવાય. બ્લડ રિલેશન, બ્લડ રિલેશન તો એમ બી કહેવાય. જુઓ, મામા ફોઈ હોય તો બ્લડ રિલેશન કહી શકાય, પણ અધરવાઇઝ એમનું જીન્સમાં પ્રોબ્લેમ આવી શકે છે. એના પછી નેક્સ્ટ નાડી જોવે છે, રાઈટ. બધું જ સાયન્ટિફિક છે. ઓકે, આદિ મધ્ય અને અંત અને બંનેમાં એમાં પણ હોવું જોઈએ. તો આ ઓલ ધીસ થિંગ્સ આર હાઈલી સાયન્ટિફિક. આપણને એ વખતે સૂર્ય સુધીનું અંતર ખબર હતી, જ્યારે અત્યારે હજી સુધી આપણે જેને કહેવાય કે ગોથા ખાઈએ છીએ કે ક્યાં સુધી પહોંચી શકાય. સૂર્યનો વ્યાસ ખબર હતી, સૂર્ય કેટલી પરિઘમાં ફરે છે ખબર છે, ત્યારની ખબર છે. સો અવર નોલેજ ઇઝ હાઈલી સાયન્ટિફિક. અને પ્રભુપાદ કહે છે કે જેવી રીતે અર્જુન મહારાજ જે છે એ સુભદ્રાજીને પરણ્યા હતા, તેવી રીતે, સો લાઈક ધેટ. અને એ વખતની જે પ્રથા હતી તે પ્રથા પ્રમાણે ઇટ વોઝ અ સંસ્કાર, રાઈટ. લગ્ન એક સંસ્કાર હતા, વિવાહ સંસ્કાર, એક 16 સંસ્કારમાંના એક, જેનાથી વ્યક્તિ પવિત્ર થાય છે. ધેટ વોઝ વન ઓફ ધેમ. સો આખો દ્રષ્ટિકોણ જ અલગ હતો. એનીવે, જન્મેજયજી ઉપર આવીએ. જન્મેજયજી એ રાજર્ષિ, પહેલા તો પ્રભુપાદે ટાઇટલ આપી દીધું, રાજર્ષિ છે, રાઈટ. ખાલી રાજા નથી, રાજા વત્તા ઋષિ, રાઈટ. એમના પિતાની જેમ રાજા વત્તા ઋષિ. અને પરીક્ષિત મહારાજના વિખ્યાત પુત્ર, વિખ્યાત એટલે જબરજસ્ત વિખ્યાત. માતાનું નામ તો ઈરાવતી અને માદ્રવતી, ક્યારેક એ રીતે કહે છે એમનું. અને એમના પણ 2 પુત્રનું નામ આપેલું છે, જ્ઞાતાનિક અને શંકુકર્ણ. આપણને એમ થાય આની શું જરૂર છે? આખું ફેમિલી જે છે ને, આખી વંશાવળીમાં બધા ભક્તો જ જન્મ્યા છે. બધા એકે એક ભગવાનના મહાન ભક્તો છે. એટલા બધા આપણા કાનમાં એમના નામ પડે ને, એ પણ જેને એમ કહેવાય ને કે આપણે કેટલાય આપણા કર્મો જે છે નષ્ટ કરી દે, અથવા તો મુરઝાઈ ગયેલા છોડવા હોય ને આપણી ભક્તિના, એ બધાને તુરંત નવરિશિંગ, પુષ્ટિ પ્રાપ્ત થાય, પોષણ પ્રાપ્ત થાય ઇમિડિયેટલી. જેવી રીતે નહીં, છોડ હોય તમારે, તમે પાણી આપવાનું ભૂલી ગયા હોય એક દિવસ, અને બીજા દિવસે તમે પાણી આપો એટલે પાંદડા આમ લચી પડે, અને પછી આમ કેવા તરત કડક થઈને ખુલી જાય, ડાળી જે છે આખી આમ સીધી થઈ જાય, લાઈક ધેટ, હે ને. એટલે આ બધા વંશાવળીનું સાંભળવાનું પણ મહાત્મ છે. એટલે ખાસ શિલા પ્રભુપાદ એક શબ્દ પણ વધારાનો નથી આપતા. જે આપણા વિકાસ માટે જરૂરી છે બધું જ પ્રભુપાદ પીરસે છે. એટલે જન્મેજયના 2 પુત્ર, જ્ઞાતાનિક અને શંકુકર્ણ, બરાબર. અને પ્રભુપાદ ફર્ધર કહે છે કે એમણે યજ્ઞ કર્યા હતા કુરુક્ષેત્રના તીર્થ ક્ષેત્રમાં. કુરુક્ષેત્ર, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા આટલું બધું પૂછ્યું ધૃતરાષ્ટ્રે. સૌથી પહેલો શબ્દ શું વાપર્યો? ધર્મ ક્ષેત્રે, રાઈટ. ઇટ વોઝ અ ધર્મ ક્ષેત્ર અને ઇટ ઇઝ ધર્મ ક્ષેત્ર. લોકોને છે ને આજની જમાનામાં કેવું છે, મોટે ભાગે વી આર સ્પિરિચ્યુઅલી બ્લાઇન્ડ. આપણે બધા આધ્યાત્મિક રીતે આંધળા છીએ. ધામનું, તીર્થનું, જગ્યાનું મહત્વ કે એને એના વાઇબ્સ જે કહેવાય ને આપણી લેટેસ્ટ લેંગ્વેજમાં, એના વાઇબ્સ એ આપણે જેને કહેવાય એપ્રિશિએટ ના કરી શકીએ એને, કારણ કે આપણે આપણા ચેતનાને એટલી કેળવી ના હોય, એટલે આપણને ખબર ના પડે. નહીં તો ઘણા બધા જે છે ભક્તો કે એટલા સરસ રીતે ડિવોટી હોય કે ઇમિડિયેટલી રિયલાઇઝ થાય કે ક્યાં છે, કોની સાથે છે, એમને તરત આમ જેને કહેવાય ને કે પેલા ના હોય, ઘણી વાર આટલી ફ્રીક્વન્સીના તરંગો આવે છે અને આટલી ફ્રીક્વન્સીના તરંગો દે અન્ડરસ્ટેન્ડ. જેવી રીતે રેડિયોમાં તમે મિલાવતા હો, ઘણી વાર સ્ટેશન એકદમ ખર આવે અને પછી ઘણી વાર એકદમ ક્લિયર આવે. દાખલા તરીકે આપણી ઇન્ટરનેટ કનેક્ટિવિટીમાં ઘણી વાર એવું થાય ને, એના જેવું. એટલે વી ડુ નોટ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ, રાઈટ. ઇવન તમારા ઘરમાં પણ જે રૂમમાં કે જે ખૂણામાં તમે ભગવત ભક્તિ કરતા હો, જપ કરતા હો, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરતા હો, એનું જે પોટેન્શિયલ જે છે એ અંડર એસ્ટિમેટ ના કરી શકાય, રાઈટ. તમારા ઘરનું એ તીર્થ છે. એ તીર્થમાં જે શક્તિ જે છે, એ તીર્થમાં જે આશીર્વાદ છે, જે કૃપા છે, એ આપણે
કલ્પી ન શકીએ એટલી વધારે હોય છે. રોજ ત્યાં આગળ ભગવાનની આરાધના થતી હોય. દાખલા તરીકે હવે દામોદરા મહિનો આવ્યો છે, રોજે ત્યાં જ્યાં તમે દીપદાન કરો દામોદર અષ્ટકમ કરીને, that place itself becomes sanctified, right? It has a presence of Krishna. So anyway, અહીંયા આગળ કુરુક્ષેત્રના તીર્થ ક્ષેત્રમાં યજ્ઞ કર્યા હતા. આપણા માટે આ ઇન્ફોર્મેશન જરૂરી છે, એટલા માટે પ્રભુપાદ આપે છે. વી શુડ અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ તીર્થ ક્ષેત્ર, રાઈટ? આજે આપણે અમુક શિલા પ્રભુપાદના કોટ્સ જોઈશું જ્યારે યાત્રાનું ડિસ્કશન કરતા આવીશું ત્યારે. તો પ્રભુપાદ ઇઝ વેરી ક્લિયર કે ભારત ભૂમિમાં આ બધા મહાન તીર્થો આવેલા છે. બીજે ક્યાં એવા આવેલા છે? એ નદીઓ તો હજારો છે પૃથ્વી ઉપર, પણ કે ના, કે ગંગાજી, યમુનાજી, નર્મદાજી, ધીઝ આર ઓલ વેરી પાયસ પ્લેસીસ. પછી શ્રુતસેન, ઉગ્રસેન અને ભીમસેન બીજો, આ એમના 3 નાના ભાઈ. 4 પુત્રો હતા ને આપણા પરીક્ષિત મહારાજને. તો પહેલા જન્મેજય, પછી શ્રુતસેન, પછી ઉગ્રસેન અને ભીમસેન બીજો, રાઈટ? અજંતા ઉપર ચઢાઈ કરી હતી. એ તો ચક્રવર્તી રાજા હતા, પણ સમ્રાટ હતા. પણ કોઈ રાજા જો એમ કે ભાઈ ના, હું તમારામાં નથી માનતો, તો કે સારું, ચાલો નક્કી કરી લઈએ કોણ કોનું માનશે. અને પોતાના મહાન પિતા મહારાજ પરીક્ષિતને મળેલા ખોટા સાપનો બદલો લેવાનો. ખોટો સાપ શું છે આપણે આગળ જોઈશું. બહુ સરસ અદ્ભુત ઘટના છે. એટલી અદ્ભુત ઘટના છે કે વારે વારે આપણે એને સ્મરણ કરવી જોઈએ. માત્ર સ્મરણ કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય, એટલી સરસ ઘટના છે. પરીક્ષિત મહારાજનો દોષ નહોતો. વ્યાસદેવ પણ કહે છે, સુખદેવ ગોસ્વામી કહે છે, અને પછી સુત ગોસ્વામી પણ કહે છે, રાઈટ? બધા જ ક્લિયર છે કે ભાઈ આ એમનો એટલો મોટો દોષ નથી કે પૃથ્વીના સમ્રાટને એવો શ્રાપ મળે કે એમનું મૃત્યુ થાય. અને એ પોતે એટલા શક્તિશાળી હતા કે શ્રાપને ઉલટફેર કરી શકતા હતા, પણ એ બી ના કર્યું એમને. મહાભાગવત હતા ને, તારક તો શ્રાપનો કે શ્રાપ નથી સ્વીકારતો, તો એમને કશું ના થાય. પણ એમને નક્કી સ્વીકાર્યું, પણ એમને સ્વીકારી લીધું, પણ જન્મેજય મહારાજને ખોટું લાગ્યું. ના ના ના, મારા પિતાને આ રીતે મૃત્યુ ન મળવું જોઈએ, સો આઈ ડોન્ટ એક્સેપ્ટ એને. અને એને પછી સર્પ યજ્ઞ કર્યો. અને આખી, જેને કહેવાય ને કે બ્રહ્માંડમાંથી બધા સર્પો આવીને યજ્ઞની અગ્નિમાં ભસ્મ થતા હતા, જબરજસ્ત. અને પછી બધા દેવી દેવતાઓ, ઋષિઓ બધા દોડતા આવ્યા કે આવું ના કરો, આ યોગ્ય નથી, તમારે નાશ ના કરવો જોઈએ. આવી જ એક ઘટના આગળ આવશે આપણે ભાગવતમમાં, જ્યારે ધ્રુવ મહારાજ, આઈ થિંક ધ્રુવ મહારાજ ને, ધ્રુવ મહારાજ ચડાઈ કરે છે યક્ષો ઉપર. ત્યારે પોતાના ભાઈનું મૃત્યુ ભાઈને એ લોકોએ મારી નાખ્યો હોય છે, એમના ભાઈને. તો ધ્રુવ મહારાજ જે છે એ ચડાઈ કરે છે ને એવી જબરદસ્ત યુદ્ધ કરે છે, તો યક્ષોનું તો એકદમ, જેને કહેવાય ને કે સફાયો થઈ જાય એવું હતું. બધા દેવી દેવતાઓ, ખાસ કરીને મનુ મહારાજ, એમના દાદા જે છે આવે છે, સમજાવે છે કે ભાઈ જ્યારે જે થવાનું હતું એ થઈ ગયું, હવે શું કામ આખા કુળનો નાશ કરી દે છે, યક્ષ કુળનો, એવું ના કરશો. અને એ માની જાય છે. સિમિલર ઇન્સિડન્ટ્સ હિયર. એકચ્યુઅલી એક બહુ જ મોટી વાત છે. જુઓ, ભગવાનના જે મહાન ભક્તો હોય છે, ઇવન ભક્ત બનવાનો પ્રયત્ન કરવા વાળા લોકો પણ પોતાના હૃદયમાં ખૂબ ઓપન હોય છે. કોઈ એમ કે ને કે ભાઈ આ યોગ્ય નથી, અને ખાસ કરીને જો સિનિયર ડિવોટી કે કોઈ, તુરંત સ્વીકારી લે, તુરંત. એને વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે હમણાં જ એક ઇન્સિડન્ટ થોડા સમય પહેલા બન્યો હતો કે એક બહુ સિનિયર ઇસ્કોનના સંન્યાસી બ્રહ્મચારી છે, અને એમને એક લેક્ચર આપ્યું હતું, અને લેક્ચરમાં એક નાનકડા ભાગમાં એમને એક વ્યક્તિ, મહાન વ્યક્તિ વિશે કંઈક બોલ્યા. હવે લોકોએ શું કર્યું કે આખું લેક્ચર તો કોઈ સાંભળે નહીં, એનો એક અંશ કાઢીને એના ઉપર બહુ જ કેમાફ્લેજ કરી નાખ્યું. મૂક્યા ને કે વાતનું વતે છે. અને એ વ્યક્તિને એમના ગુરુ મહારાજે કીધું, તુરંત જાહેરમાં પબ્લિકલી એમને એપોલોજાઇઝ કર્યું, માફી માગી લીધી. કશું જ આમ જોવા જાવ, જેને આખું લેક્ચર વાત સાંભળ્યું હોય એને એમ લાગે કે આમાં એમનો કઈ દોષ જ નથી, પણ છતાં એમને માફી માગી લીધી. હું કે આના માટે, જેને કહેવાય ને કે હું પ્રાયશ્ચિત પણ કરીશ, એટોનમેન્ટ. કે એ તો બહુ જ પબ્લિક ફિગર છે, તો કે ના, 1 મહિના સુધી હું પબ્લિકની સામે નહીં આવું, લાઈક ધેટ. સો એવું ઓપનનેસ આપણા હૃદયની હોવી જોઈએ કે જ્યારે આપણને સજેશન મળે તો આપણે એને એક્સેપ્ટ કરીએ કે ઓકે, આ સહી કરવાની જરૂર છે, દેન વી એક્સેપ્ટ ઇટ. આ બધા મહાન ભક્તો પાસેથી એ તો શીખવાનું છે. જો પરીક્ષિત મહારાજ, એમને પેલા શ્રીંગી ઋષિના છોકરાને માફ કરી દીધો, બરાબર,
અને એમના પુત્રને જ્યારે ગુસ્સો આવ્યો, આટલો જબરદસ્ત યજ્ઞ કર્યો, દેવી દેવતાઓ સમજાવ્યા, તરત માફ કરી દે, નહીં ઇટ્સ ઓલ રાઈટ. ભક્તો એકચ્યુઅલી વેર લેતા જ નથી. આ એક બહુ જ મહત્વનો ગુણ છે. પ્રહલાદ મહારાજ જે છે એ પણ કહે છે એકચ્યુઅલી આ ક્વોલિટી છે ને એ બધામાં હોતી નથી. ધીસ ઇઝ નોટ ધ ક્વોલિટી એવરીબડી હેઝ. આ ગુણ આપણે કેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એ ગુણ બહુ જ કામ લાગે છે ભક્તિમાં આગળ વધવા માટે. વેરી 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 ઇમ્પોર્ટન્ટ, એને અત્યંત મહત્વનો ગુણ છે ક્ષમા કરી દેવી. અને ખાસ કરીને જ્યારે કોઈ સિનિયર ડિવોટી કહે ત્યારે તો ક્ષમા કરી દેવી એ તો બહુ જ મહત્વનું. અથવા કોઈ ડિવોટી કે આપણા ડિવોટી મિત્ર કે ત્યારે પણ એને કોઈની કંઈક ગલતી હોય કે ઇવન ગલતી ના હોય ને તમારાથી ગલતી હોય તો પણ માફી માંગી લેવી. રાઈટ, ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. આવો દાખલો ચૈતન્ય મહાપ્રભુની લીલામાં પણ બને છે. અને ત્યારે સ્વરૂપ દામોદર ગોસ્વામી મહારાજ જે છે એ આ પર્ટિક્યુલર જે ઇન્સ્ટન્સ છે એની પર વાત કરે છે કે રામચંદ્રપુરી નામના આપણે વાત થઈ હતી ને કે માધવેન્દ્રપુરીના શિષ્ય હતા રામચંદ્રપુરી, રાઈટ. અને એમનો સ્વભાવ બહુ જ લોકોની ભૂલો કાઢવાનો હતો. ગમે તેની મિસ્ટેક જ કર્યા કરે. કાંઈ પણ હોય તો કે આ પ્રોબ્લેમ છે, આ તકલીફ છે, આ તમે આમ નથી કરતા, આમ બરાબર નથી કરતા. એટલે એમના બીજા ગુરુભાઈ હતા, શું નામ જે ચૈતન્ય મહાપ્રભુના ગુરુ હતા એ? હુ ઇઝ હી? હરિબોલ, સરસ. તો ઈશ્વરપુરી મહારાજ જે છે એમના ગુરુની સેવા કરે છે અને એમના આશીર્વાદ મળે છે. જ્યારે રામચંદ્રપુરી જે છે એ એમના ગુરુને કહે છે કે આ તમે શું રડો છો કે કૃષ્ણ નથી મળતા અને મથુરા નથી મળતું ને આના કરતા તો તમે કે બ્રહ્મનું ધ્યાન કરો ને બ્રહ્મમાં ભળી જાઓ કે એ હારામ હારું. તો કે તું મને આવી શિખામણ ના આપીશ, મારો અંત બગડશે. માધવેન્દ્રપુરી એને દૂર ભગાવી દે છે. મારી નજર સામેથી જતો હું તને જોઈશ ને બ્રહ્મને યાદ કરીશ તો મારી અવગતિ થશે, કારણ કે મુક્તિ તો ભક્તો માગતા નથી. એનીવે, તો એ રામચંદ્રપુરી જયારે પુરીમાં ફરવા મતલબ યાત્રામાં આવે છે તો એ ચૈતન્ય મહાપ્રભુના શિષ્યોને એમને કહે છે તમે લોકો બહુ ખાઓ છો કે આ પ્રસાદ બહુ કરો છો કે તમે. ચૈતન્ય મહાપ્રભુને બી કહે છે તમે બહુ પ્રસાદ લો છો કે ચૈતન્ય મહાપ્રભુ તો એમને એટલું બધું માન આપે કે મારા ગુરુના ભાઈ ગુરુભાઈ. એટલે ચૈતન્ય મહાપ્રભુ એકદમ ઇમિડિયેટલી જે છે ખાવાનું ચોથા ભાગનું કરી દે છે. ચોથા ભાગનું, કે 4 રોટલી ખાતા હોય તો 1 જ રોટલી. અને એમનો જે એમનો વધેલો હોય એમાંથી એમનો સાથે જે જગદાનંદ ને ગોવિંદ હોય એ લોકો એમાંથી ખાતા હતા. ચૈતન્ય મહાપ્રભુ જે વધે એમાંથી મહાપ્રસાદ ખાય તો એમનું કેટલું થઈ જાય? એ તો બિચારા મતલબ કેટલાય દિવસો સુધી આખો ચૈતન્ય મહાપ્રભુનો ગણ બધો ભૂખ્યો જ રહે. બધા ભૂખ્યા જ સુઈ જાય. મહાપ્રભુ નથી ખાતા, આપણે કેવી રીતે ખાઈએ કે? અને એટલું બધું બધાને દુઃખ થાય. અને પેલા રોજ આવીને જાત જાતનું કે પેલા ક્યાં આગળ આવ્યા હતા ચૈતન્ય મહાપ્રભુને ત્યાં આવ્યા ફરીથી રામચંદ્રપુરી, આ તમારા ઘરમાં કીડીઓ દેખાય છે, નક્કી તમે ગઈકાલે છે ને ખીર ખાધી હશે કે આવું તમે સંન્યાસીએ કે આટલું બધું સ્વાદિષ્ટ ના ખાવું જોઈએ. એવું બધું કહીને જાય. એટલે પછી જે સ્વરૂપ દામોદર હોય છે એ ચૈતન્ય મહાપ્રભુને કૃષ્ણ ભગવાનનું વાક્ય કહે છે. ભગવાનને એમના ભક્તો યાદ કરાવે. અને તો કે શ્રીમદ ભાગવતમમાં કૃષ્ણ ભગવાન જે છે ઉદ્ધવજીને કહે છે કે પર સ્વભાવ કર્માણી ના પ્રશંસેન ન ગર્હયેત વિશ્વમ એકાત્મકમ પાસ્યન પ્રાકૃત્યા પુરુષેન ચ. એટલે કોઈ વ્યક્તિએ બીજાને જ્યારે મળે ત્યારે એના સ્વભાવ કે એના કાર્યો વિશે 2 વસ્તુ ના કરવી જોઈએ. એક તો કે બહુ વખાણ નહીં કરવાના, બીજું તો કે નિંદા નહીં કરવાની. હવે પહેલો નિયમ કરતા બીજો નિયમ વધારે મહત્વનો છે. ચલો, વખાણ ના કરવાનો નિયમ એટલો બધો ભારે નથી, પણ નિંદા ના કરવાનો નિયમ બહુ ભારે છે. એ તો ખાસ કરવું કે વ્યક્તિએ ફોલો કરવો જોઈએ. એ 2 વસ્તુનો છે, એનો સ્વભાવનો અને કર્મોનો. રાઈટ, બીજાનો સ્વભાવ દરેકનો પોતાના ઘડતર પ્રમાણે સ્વભાવ હોય. અને એક તો બીજું કે એના કર્મ ક્યારેક ક્યારેક સ્વભાવ એવો ના હોય છતાંય કર્મ એવા થઈ જાય, એવું બને ને. તો કે એનું એ ના કરવું જોઈએ. કે રામચંદ્રપુરી છે ને કે આ નિયમનું પાલન કરતા નથી, કૃષ્ણજીના આ નિયમનું. પહેલો નિયમ તો ઠીક છે જે કરતા હોય, પણ બીજા નિયમનું પાલન નથી કરતા કે પ્રભુ એટલે મહેરબાની કરીને તમે કે આ ખાવાનું જે બંધ કર્યું છે ને
એ ચાલુ કરો કે આવું ના કરશો. એટલે પછી બહુ જ બધી ચર્ચાઓ ચાલે છે અને ઘણી બધી ચર્ચાઓ પછી ચૈતન્ય મહાપ્રભુ પાછું ખાવાનું જે પા ભાગનું કર્યું હોય છે એના બદલે અડધું કરે છે. તોય બધા ખુશ થઈ જાય છે કે સારું ચલો કે અડધું તો ખાશે. અને પછી પ્રભુ પણ જેવી રીતે છે ને પોતાના પાછા ક્યારેક રામચંદ્રપુરી મળવા આવે તો એકદમ સાક્ષાત ભગવાન તરીકે બેઠા હોય અને ક્યારેક આવે તો એકદમ મારા ગુરુના ભાઈ આવે સીધા સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે. એટલે એ રીતે ચૈતન્ય મહાપ્રભુ છે એને બેલેન્સ કરે છે અને પછી તો એ ત્યાંથી જતા રહે છે. પેલા બહુ જગ્યાએ બહુ ટાઈમ રોકાય નહીં ને એક જગ્યાએ સંન્યાસી રામચંદ્રપુરી જતા રહે છે. બધા ભક્તો ખુશ થઈ જાય છે કે આ જેને કહેવાય ને કે ખોડો કરવા વાળી વ્યક્તિ જે છે અહીંયા આગળથી ગઈ કે રાઈટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ. એ માની લે છે દેવી દેવતાઓની વાત અને પેલો યજ્ઞ છે એ બંધ કરાવી દે છે. એટલે સર્પોને બધાને બચાવી લે છે. અને પછી વ્યાસદેવ જે છે અને બધાને પાછું યોગ્ય પુરસ્કાર આપે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નંદ મહારાજે જયારે કૃષ્ણજી આવ્યા ત્યારે ખૂબ દાન કર્યું હતું સિમિલરલી. અને મહામુનિ વ્યાસદેવ પોતે હાજર હતા. કુરુક્ષેત્રના યુદ્ધની કથા પોતે રાજાને સંભળાવી હતી. અને પછી પાછી એમની આજ્ઞાથી વ્યાસ મુનિના શિષ્યએ મહાભારતની કથા સંભળાવી. કેન યુ ઇમેજિન? ગુરુ જયારે શિષ્યને આદેશ કરે કે ભાઈ તું સંભળાવ તો ગુરુ પણ સંભળાવે છે. તો એકચ્યુઅલી શું છે ભક્તોના મુખે સાંભળવાનું મહત્વ છે. રાઈટ. સેમ આપણે કથા છે આપણને શ્રીલા પ્રભુપાદે આપી. પછી આપણને ગુરુ મહારાજ કે પછી પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કે આપણે યાત્રામાં જઈએ તો નામાનિષ્ઠા પ્રભુ અનેક સિનિયર વૈષ્ણવ અને ભક્તોને લઈ આવે એ આપણને કથા કે. એટલે બહુ મહત્વ છે. જો વ્યાસ મુનિ પોતે પણ આખું મહાભારત કહી શક્યા હોત એમને લખ્યું તો પણ છતાં એ પોતાના શિષ્યને કહે છે ના વૈષ્ણવપાયનના મુખે સાંભળો. ઇવન તમને યાદ છે સુખદેવ ગોસ્વામી જયારે કથા કહેવાનું ચાલુ કરે છે ત્યારે એમના ગુરુ અથવા પિતા વ્યાસજી પોતે હાજર રહે છે. એમના ગુરુ નારદ મુનિ પોતે હાજર રહે છે. રાઈટ. ભક્તોના મોહે સાંભળવાનું. ખબર નથી એવું છે વ્યાસ મુનિને કઈ ખબર નથી ભાગવતમને? નારદ મુનિને ખબર નથી? ના. પણ કેમ સુખદેવ ગોસ્વામી સુખ મુખાત અમૃત દ્રવ સંયુતમ અમૃત જેવી થઈ જાય. સો આ ગુણ આપણે કેળવવો જોઈએ. ઘણી વાર ખબર હોય તો આ તો મને ખબર નથી. ખબર નહીં એના મોહેથી સાંભળો ને કૃષ્ણને બહુ આનંદ થશે. કૃષ્ણનો પ્રેમ મળશે. રાઈટ. એટલે એ ગુણ આપણે કેળવવો જોઈએ. ભલે ખબર હોય તો પણ ભક્તના મોહેથી સાંભળવાનું. જે રોજ માળા કરતા હોય જપ કરતા હોય એના મોહેથી સાંભળવા મળે તો શું કામ આપણા હૃદયમાં કૃષ્ણ ના પ્રવેશે? સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને પછી એમને મહર્ષિ વ્યાસદેવ સમક્ષ જે ઈચ્છા રજૂ કરી હતી કે મારા પિતાના દર્શન કરવા છે. જુઓ સાયન્સ કેટલું ડેવલપ હતું. અને ભગવાનનો ભક્ત કદી નાશ પામતો નથી. કૌંતેય પ્રતિજાનીહિ ખાલી જગ્યા પૂરો નમે ભક્ત્યા પ્રયચ્છતિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. મારો ભક્ત કદી નાશ નથી પામતો. કોઈ કે સાપ દંશ કર્યો ને પરીક્ષિત મહારાજ મરી ગયા કે ક્યાં મર્યા? જુઓ સાક્ષાત પાછા બોલાયા. એટલે જ પ્રભુપાદનું આ ભાવાર્થ બહુ મહત્વનો છે. પ્રભુપાદ આ ભાવાર્થમાં કહી દે છે કે ભગવાનનો ભક્ત મહાભાગવત પરીક્ષિત મહારાજ મર્યા નથી. મૃત્યુને પણ એમને જેને કહેવાય કે મહાત આપી દીધી છે. જેવી રીતે પાંડવો સદેહે ભગવત ધામ ગયા હતા. પરીક્ષિત મહારાજ પણ મહાભાગવત છે, ભગવાનની પાસે હતા. અને વ્યાસજી ભગવાનનો અવતાર છે. પાછા પોતાના જેને કહેવાય કે ભક્તને બોલાવે છે આવી જાવ અને સરસ ધામધૂમથી પૂજા કરે છે. આ બધું આપણને માત્ર 2 લીટીના અનુવાદમાં પ્રભુપાદ કેટલું પીરસી દે છે. અને આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે મૃત પિતા મૃત કહી શકાય ભૌતિક જીવન દ્રષ્ટિથી, પણ આધ્યાત્મિક દ્રષ્ટિથી ભગવાનનો ભક્ત એ જ દેહમાં હાજર થયા. એ જ દેહમાં હાજર થયા પરીક્ષિત મહારાજ. એ જ બધી જ એમની જે પૂજા હતી બધી જ સ્વીકારી. લોકો કે શ્રાદ્ધ કરીએ ત્યારે શું થાય? તમે ભગવાન વિષ્ણુ પ્રસાદ તમારા પિતૃને આપો છો. ઇટ ડઝ ગેટ એક્સેપ્ટેડ. એમને કેટલા આશીર્વાદ મળે છે આપણને દેખાતા નથી. અને જુઓ પરીક્ષિત મહારાજ આવ્યા છે અને અહીંયા આગળ જન્મેજયજીને દેખાય છે અને પૂજા કરીને બ્રાહ્મણોને ખૂબ ઉદારતાપૂર્વક દાન આપ્યું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, વીલ એન્ડ ઇટ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ જય. શ્રીલા પ્રભુપાદ કી શિલા જય. પ્રભુપાદ કી ગ્રંથરાજ જય. શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ. સો આપણે આજે દામોદરાષ્ટકમ ગઈને દીપદાન કરવાનું છે. તો બધા પોતપોતાના દીપ અને દામોદરજીની
જે ફોટો છે યશોદા દામોદરજીનો તે તૈયાર કરી લ્યો અને લેટ અસ ઓલ પ્રેયરફુલી